હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અત્યારે ખેડૂતોમાં દિવાળીની ઉજવણી ચાલુ હતી. ત્યાં વરસાદી માવઠું પડ્યો એટલે તેની ખુશી તે ગમમાં ફેરવાઈ ગઈ છે. ખેતરમાં ઘઉં, ચણા તે બધું કપાસ પલળી ગયું છે. પણ ખેડૂતને એક હજી આશા છે કે થોડાક દિવસમાં તડકો અને પવન ફૂંકાશે એટલે પોતાનો પાક છે તે સારો થઈ જશે. કેમ કે જમીન છે તે ખેડૂતને ઓળખે છે એટલે તે તેના પૂરતું તેને તે આપી જ દે છે. જય શ્રી કૃષ્ણ.